મિત્રો આજે ઘણા લોકોને પાન માવા ગુટકા તમાકુ અને સિગરેટનું વ્યસન છે, જે દાંતને પીડા કરે છે અને દાંતના મૂળને નબળા બનાવે છે. વ્યસનને લીધે ઉંમરની સાથે ધીમે ધીમે દાંત એટલા બધા નબળા પડી જાય છે કે પછી ખીચડી ખાવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી રહેતો. ઉંમરની સાથે ઘણી વખત દાંત પર ઇનમેલનું પડ જામતું જાય છે, જેના કારણે દાંત પીડા થઈ જાય છે. ડેન્ટિસ્ટ બ્લીચિંગથી દાંતની પીડાશ, લાલ પીળા ધબ્બા તેમજ પાન માવાના ડાઘ સરળતાથી કાઢી દે છે, પરંતુ તે કેમિકલ દાંતને નુકસાન કરે છે. અને જે લોકોને વ્યસન છે તે લોકો જો બ્લીચિંગ વારંવાર કરાવે તો દાંત ઉતરે પણ છે. એટલે વ્યસની લોકોને તે વારંવાર કરાવવું પડવડે નહીં. જેથી હું તમને આજે કેમિકલ વગરનો ઘરગથ્થુ ઉપાય જણાવીશ, જે એકદમ સસ્તો અને સરળ ઉપાય છે દાંતને દૂધ જેવા સફેદ કરવાનો. તો ચાલો જાણીએ. મિત્રો, સામગ્રીમાં આપણે કેટલીક વસ્તુની જરૂર પડશે, જેમાં બ્રશ, બેકિંગ સોડા, હાઇડ્રોજન પેરોક્સાઇડ, મીઠું, ડેન્ટલ પીક, માઉથવોશ અને પાણી. મિત્રો, સૌથી પહેલાં 1 ચમચી બેકિંગ સોડા અને અડધી ચમચી મીઠાને મિક્સ કરો. હવે આ મિશ્રણને બ્રશ પર લગાવી 5 મિનિટ સુધી સારી રીતે દાંત પર બ્રશ કરો. હવે 1 કપ હાઇડ્રોજન અને અડધો કપ હુંફાળું પાણી મિક્સ કરો. આ મિશ્રણથી 1 મિનિટ સુધી માઉથને વોશ કરો. હવે ડેન્ટલ પીકથી દાંત પરની પીડાશને હળવેથી ધીમે ધીમે ઘસો. ખાસ ધ્યાન રાખો કે પેઢાને ઘસશો નહીં. આમ કરવાથી તમારા દાંતની પીડાશ દૂર થઈ જશે અને ડેન્ટિસ્ટ પાસે જવાની જરૂર નહીં પડે. હવે મિત્રો, જે લોકોને તેની પાન માવા ગુટકા કે તમાકુ ખાવાની કુટેવથી દાંત પીડા કે કાળા થઈ ગયા છે, તે લોકો 1 ચમચી બેકિંગ સોડા, અડધી ચમચી મીઠું અને તેમાં થોડું હાઇડ્રોજન નાખી તે પેસ્ટને દાંત પર ઘસવાથી ફક્ત 5 જ મિનિટમાં દાંતની કાળાશ કે પીડાશ દૂર થઈ જશે. બસ એકવાર આ નુસ્ખો અજમાવી જુઓ, પણ એક વાતનું ધ્યાન રાખશો કે બ્રશને પેઢા પર ઘસવાનું નથી. આ નુસ્ખો અજમાવ્યા પછી માઉથ વોશથી મોઢાને બરાબર સાફ કરી લો, જેથી તે કચરો પેટમાં ન જાય. તો મિત્રો, આ નુસ્ખો અજમાવીને જો તમારા દાંત દૂધ જેવા સફેદ થાય તો જ આ વિડીયોમાં ફરી આવી અને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને આ નુસ્ખો અસરકારક સાબિત થાય તો જ આ વિડીયોને લાઇક કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. આપનો દિવસ શુભ રહે.